तो फाइनली गुजराती सिंघम एटले के माधव आवी गया छे। टीजर आव्युं छे तो टीजर विषे आपणे वात करवानी छे। जो पहला तो टीजर नी वात करिए तो टीजर एकदम पेलू जे बॉलीवुडना फिल्मों सिंघम छे, पछी सिम्बा छे, दबंग छे, तो एकदम एना परथी इंस्पायर ज छे। एटले स्टोरी ए टाइपनी हशे, हवे एक कोई विलन छे जे आम बिजनेसमेन हशे के पछी कोई गमे मोटा लेवलनो जे विलन हशे, અને એની સામે એક પોલીસ ઓફિસર છે। હવે આમાં ટીઝરમાં એવો ડાયલોગ છે કે તું પણ બેઈમાન અને હું પણ બેઈમાન, એટલે ક્યાંક ને ક્યાંક કદાચ આપણા જે આ માધવ એટલે કે હિતુ કનોડિયા છે એ લગભગ ક્યાંક ને ક્યાંક થોડા બેઈમાન હશે એવું લાગે છે, ટીઝર ડાયલોગ્સ પરથી એવું લાગે છે। એટલે આ ટાઈપની સ્ટોરી જે છે, સ્ટોરી આખી આમ જોઈએ તો પ્રિડિક્ટ થઈ જ જાય છે ટીઝરમાં જ, કારણ કે આપણે ઓલરેડી સિંઘમ અને સિમ્બા અને આ બધી જોઈ લીધી છે। એટલે સામે એક વિલન છે જે સિસ્ટમમાં રહીને અને સિસ્ટમની સામે ચાલે છે અને ગોરખધંધા કરે છે કે જે પણ હોઈએ। એટલે ગુજરાતી પ્રેક્ષકો માટે ફિલ્મ જોઈએ તો આમ ફ્રેશ જેવી ગણાય, પણ ગુજરાતી પ્રેક્ષકોએ ફિલ્મો જે દબંગ છે, સિંઘમ છે, સિમ્બા છે એ બધી જોઈ જ લીધી છે। એટલે આમ આપણે જોઈએ ને તો ઓવરઓલ શું લાગે ખબર, કે સિંઘમનું આપણે ગુજરાતી વર્ઝન જોતા હોય કે પછી સિમ્બાનું ગુજરાતી વર્ઝન જોતા હોય એવું લગભગ ક્યાંક ને ક્યાંક કદાચ લાગશે। પણ હા, સ્ટોરીમાં લગભગ કંઈક થોડો ચેન્જ હોય કે કંઈક નવું હોય તો વધારે સારું, બાકી ફિલ્મનું ટીઝર ઓવરઓલ સારું છે, જોવાની મજા આવે એવું છે અને ફિલ્મ પણ સારી જ હશે। પણ સબ્જેક્ટ એ ક્યાંક ને ક્યાંક આપણે જે સિંઘમ ને સિમ્બાવાળો છે એ જ છે। બાકી તમને કેવું લાગ્યું ટીઝર એ મને કમેન્ટ સેક્શનમાં જણાવો। બાકી ટીઝર જોરદાર છે, બધાના પરફોર્મન્સીસ જે મેહુલ બુચ વિલન તરીકે છે એ પણ જોરદાર લાગે છે, હિતુ કનોડિયા પોલીસ ઓફિસરના રોલમાં પણ જોરદાર લાગે છે। પણ મને હજુ એવું લાગે છે ક્યાંક ને ક્યાંક સીન, એક બે સીન, ત્રણ સીન ક્યાંક ને ક્યાંક સિંઘમ પરથી સિમ્બા પરથી ઉઠાવેલોતા હશે જ, એટલે કે એનાથી ઇન્સ્પાયર હશે જ। તો તમારો પણ જે પણ મત હોય એ મને કમેન્ટ સેક્શનમાં જણાવી દો, વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો। ધન્યવાદ।